જય શ્રી કૃષ્ણ. નમસ્તે બાળકો, જ્ઞાનપથ વિદ્યાલયમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે અભ્યાસ કરતા પહેલા એક શ્લોક બોલીશું, તો બધા હાથ જોડવાના છે અને આંખો બંધ કરવાની છે. ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ચાલો આપણે શ્લોક બોલી લીધું, તો એક આપણે બાળ ગીત ગાશું. મામાનું ઘર કેટલે દીવો બળે એટલે દીવો મેં તો દીઠો, મામો મારો મીઠો, મામી મારી ભોળી, મીઠાઈ લાવે મોરી, મોરી મીઠાઈ ભાવે નહીં, રમકડા કોઈ લાવે નહીં. ચાલો આપણે આજે ગુજરાતી અક્ષરમાં ભણવાનું છે, તો બધાએ બેગ કાઢવાની છે, પેન્સિલ અને રબર પણ કાઢવાની છે. ચાલો બધા ગુજરાતી અક્ષર બધાએ આવી કાઢવાની છે. ચાલો બાળકો, તો જો આપણે અજગરનો તો શીખાઈ ગયો છે, આને શું કહેવાય? અજગરનો અ. અનાનસનો પણ આને કહેવાય. ચાલો બાળકો, અજગરનો પછી શું આવે? આગગાડીનો આ, અને આગબોર્ડનો આ પણ કહેવાય. ચાલો આને શું કહેવાય? ઈયરનો ઈ. તો ઈયર તમે કોઈ જોઈ છે, જો આપણે શાકભાજી લઈને એમાં ખરાબ શાક આવી જાય તો એમાં ઈયર હોય, પોપટી કલરની નાની નાની ઈયર હોય, આ ઈયરનો ઈ છે. ચાલો બાળકો, તમે તમારે ગુજરાતી અક્ષર કાઢવાનું છે, એમાં પાના નંબર 40 છે એ તમારે આપણે પૂરશું. તો આપણે પહેલાં સૂચના વાંચીશું, નીચે આપેલી ઘૂંટો અને લખો. ચાલો, આ ચિત્ર શેનું છે? ઈયરનું. શેનું છે? દેખાય છે ને બધા ઈયર, જો કેવી છે, લાંબી લાંબી છે ને ઈયર છે, આ એની આખું છે. તો આપણે ઈયરનો ઈ છે એ આપણે ઘૂંટવાનું છે અને આપણે લખવાનું છે. તો પહેલાં આપણે ઘૂંટીશું ઈ, આપણે બોલતું જવાનું અને ઘૂંટવાનું છે. ઈયરનો ઈ, ઈ ઈયરનો ઈ, ઈયરનો ઈ. ચાલો આપણે વિડીયો સ્ટોપ કરીને ઘૂંટી નાખશું. ચાલો આપણે ઘૂંટાઈ ગયું આપણે લખશું. જો પહેલાં આપણે શું કરવાનું છે? આમ દડાનો દ કરવાનો છે, ઊંધો તગડો કહેવાય ને આપણે, પછી ઉપર હાથ લઈ જવાનો છે ને આવી રીતે કરવાનો છે, અને ઈયરનો ઈ કહેવાય. જો પહેલાં શું કરવાનું? આપણે દડાનો દ, પછી આમ ઉપર હાથ લઈને અહીંયા સે ચમથો વળાક લેવાનો છે, અને શું કહેવાય? ઈયરનો ઈ, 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 ઈયરનો ઈ. ચાલો, ઉપરની લાઈન લખાઈ ગઈ તો આપણે નીચે લખીશું, એમાં પણ આપણે બોલતું જવાનું લખવાનું છે. ઈયરનો ઈ, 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 ઈયરનો ઈ. ચાલો, આપણે ઈયરનો ઈ લખાઈ ગયો. ચાલો, આપણે ઈયરનો ઈ લખાઈ ગયો. આપણે જો ઈયર તમે પણ જોઈ લીધી અને ઈયરનો ઈ લખાઈ ગયો, આપણે નીચેની સૂચના વાંચશું. મૂળાક્ષરને તેને લગતા ચિત્ર સાથે જોડવાના છે. આપણે જો તમને અહીંયા છે ને મૂળાક્ષર લખીને આપ્યા છે, સામે ચિત્ર પણ આપ્યા છે, એ આપણે એની સાથે જોડવાનું છે. તો આપણે, ચાલો આપણે જો આમાં
મૂળાક્ષર ને લગતા ચિત્ર સાથે આપણે જોડવાનું છે. તો આપણે પહેલા જોશું ક્યાં ક્યાં મૂળાક્ષર છે. આ ગણપતિનો ગ છે, ઘરનો ક છે, કબૂતરનો ક છે, છત્રીનો છ છે, ખટાડાનો ખ છે, ચકલીનો ચ, ઝપલાનો ઝ અને જમરૂખનો જ છે. તો આ મૂળાક્ષર છે અને સામે એવા ચિત્રો આપ્યા છે, તો એમાંથી આપણે જોવાનું કઈ ચિત્રો છે એની સાથે આપણે જોડવાનું છે. તો જો આ શું છે, જમરૂખનું ચિત્ર છે, આ ખટાડાનું છે, આ ઝભલાનું છે, ઘરનું છે, ગણપતિનું છે, કબૂતરનું છે અને છત્રી અને આ ચકલી છે. તો ચાલો આપણે હવે જોડીશું આ શેનું કયો મૂળાક્ષર છે. તો કે ગણપતિનો ગ, આમાંથી આપણે ગણપતિને ગોઠશું. તો આ જમરૂખ છે, ખટાડો, ઝભલું, ઘર અને ગણપતિ અહીં છે. તો આપણે એની સાથે જોડીશું. ચાલો બીજો મૂળાક્ષર આપણે જોશું કયું છે. ઘરનો ઘ, તો ઘરનો ઘ તો અહીં ગણપતિ દાદા છે ને ઉપર જ છે, એની સાથે આપણે જોડશું. જો આપણે ઘરમાં રહીએ છીએ ને તો આપણે ઘર જો ઠંડીથી, ગરમીથી અને વરસાદથી આપણને બચાવે છે. ચાલો એના પછી શું મૂળાક્ષર છે, કબૂતરનો ક. તો આપણે જોશું આપણે કબૂતરનો ક ક્યાં છે. જમરૂખનો જ છે, ખટારાનો ખ, ઝભલાનો જ અને કબૂતર કો અહીંયા છે, તેની સાથે આપણે જોડીશું. ચાલો હવે આ શેનું ચિત્ર છે, છત્રીનો છ. તો આપણે જોશું, જો આ જમરૂખનો જ, ખટાડાનો ખ, ઝભલાનો જ અને છત્રીનો છ અહીંયા છે, તેની સાથે આપણે જોડીશું. ચાલો એના પછી કયો મૂળાક્ષર છે, ખટાડાનો ખ. તો જો અહીંયા જમરૂખનો જો આપ્યો છે, એની નીચે જ ખટાડાનું ચિત્ર છે, તો એની સાથે આપણે જોડીશું. ચાલો પછી એના નીચેનું ચિત્ર છે, ચ ચકલીનો ચ. તો ચકલી જો અહીં નીચે આપેલી છે ને, તો એની સાથે આપણે જોડીશું. ચાલો એના પછી સ્ટો મૂળાક્ષર છે, જ ઝભલાનો ઝ. તો જો ખટારા નીચે ઝભલાનું ઝ છે ને, તમને દેખાશે ને બધા, એને આપણે જોડવાનું છે. ચાલો તો એક જ મૂળાક્ષર રહ્યો, એ જમરૂખનો જ. તો જમરૂખનો જ તો ઉપર છે, તેની સાથે આપણે જોડશું. ચાલો આપણે મૂળાક્ષરને તે લગતા ચિત્ર સાથે આપણે જોડી લીધા. ચાલો બાળકો, તો જો આપણે પાના નંબર 40 તો આપણે પૂરી લીધું, ઈયર નહીં લખ્યું અને આપણે ચિત્ર પણ જોડી લીધા. પાના નંબર 41 ઉપર આપણે તમારે જોવા ઈયરનો એ ઘૂંટવાનો છે અને લખવાનો છે અને આ મૂળાક્ષર ઓળખીને એને ચિત્ર સાથે જોડવાના છે. આ તમારું હોમવર્ક છે, તો સરસ મજાનું લખીને જોડજો. આવજો, નમસ્તે.